હેલો દોસ્તો, હું છું વિનય અને હું લાવ્યો છું તમારા માટે એક નવી ટેકનિક કે તમે લોકોને કોઈને શ્વાસ લેવામાં કાંઈ પણ તકલીફ લાગતી હોય તો આ એક સિમ્પલ એક્સરસાઇઝ કરવાની અને યુ વિલ ફીલ બેટર. ટેક ધ થમ્બ. અહીંયા 30 સેકન્ડથી 1 મિનિટ સુધી પકડી રાખવાનું, દબાવી રાખવાનું, હટાવો. તમારી સાઇનસ ફ્રી થતા તમને ખબર પડશે અને શ્વાસ લેવામાં આરામ મળશે. વિડીયો સાચો લાગે તો શેર જરૂર કરજો. થેન્ક યુ.